હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવીશું સાંજના નાસ્તામાં કે પછી ડિનરમાં સર્વ કરી શકાય એવા ટેસ્ટી પાઉં પિઝા, જે ફક્ત 10 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. અને એને બનાવવા માટે આપણને ઓવનની પણ જરૂર નથી પડતી. ઓવનનો યુઝ કર્યા વગર ઘરની જ કઢાઈમાં આ ટેસ્ટી ચીઝી પાઉં પિઝા આપણે બનાવીશું, જો બાળકોથી લઈને મોટા દરેકને ખૂબ પસંદ આવે છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં સ્ટફિંગ બનાવવા માટે એક બાઉલમાં આપણે એક નાની સાઇઝનું ઝીણું સમારેલું ટામેટું ઉમેરીશું. 3 થી 4 ટેબલસ્પૂન જેટલું એ ટામેટું છે. 3 ટેબલસ્પૂન ઝીણું સમારેલું કેપ્સિકમ ઉમેરીશું. 3 ટેબલસ્પૂન જેટલા ફ્રોઝન મકાઈના દાણા ઉમેરીશું. હવે સાથે જ આપણે એમાં એક મીડિયમ સાઇઝનો ઝીણો સમારેલો કાંદો એડ કરી દઈશું. આ 4 ટેબલસ્પૂન જેટલો કાંદો એડ કર્યો છે. હવે એની અંદર આપણે 1/3 કપ જેટલું છીણેલું પ્રોસેસ્ડ ચીઝ એડ કરી દઈશું. હવે એમાં 1 ટેબલસ્પૂન જેટલો આપણે પિઝા સોસ ઉમેરી દઈશું. બે ટેબલસ્પૂન જેટલું આપણે અહીંયા મેયોનીઝ ઉમેરીશું. અહીંયા મેં પ્લેન મેયોનીઝ જ લીધું છે. તમે કોઈ પણ ફ્લેવરવાળું મેયોનીઝ પણ લઈ શકો છો. 1 ટેબલસ્પૂન જેટલું આપણે ટોમેટો કેચઅપ એડ કરી દઈશું. 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી જેટલો કાળા મરીનો પાવડર ઉમેરીશું. અડધી ચમચી આપણે એમાં ઓરેગેનો ઉમેરીશું. અડધી ચમચી રેડ ચીલી ફ્લેક્સ ઉમેરીશું. સ્વાદ મુજબ એમાં આપણે મીઠું ઉમેરી દઈશું. હવે આ બધી જ વસ્તુને આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. આટલી ક્વોન્ટિટીમાં 3 પિઝા પાઉં બનીને તૈયાર થશે. તો જો તમારે વધારે બનાવવું હોય તો સ્ટફિંગની ક્વોન્ટિટી તમે તમારા અકોર્ડિંગ ડબલ કે ટ્રિપલ કરીને લઈ શકો છો. તો અહીંયા સરસ મિક્સ થઈ ગયું છે. હવે અહીંયા મેં 2 નંગ પાઉં લીધા છે, જે આપણે વડાપાઉં અને દાબેલીમાં યુઝ કરીએ છીએ. તો એને આપણે વચ્ચેથી થોડા કટ કરી લઈએ આ રીતે. હવે આપણે ચારેય સાઈડ પિઝા સોસ લગાવી દઈશું. જો તમારી પાસે પિઝા સોસ ના હોય તો તમે શેઝવાન ચટણી કે પછી ટોમેટો કેચઅપનો પણ યુઝ કરી શકો છો. તો ચારેય સાઈડ આપણે આ પિઝા સોસ લગાવી દેવાનો છે. હવે આપણે જે સ્ટફિંગ બનાવ્યું હતું એ ઘણું બધું સ્ટફિંગ આપણે આની ઉપર મૂકીશું. સ્ટફિંગ જેટલું વધારે હશે પિઝા પાઉં પણ એટલા જ વધારે ટેસ્ટી લાગશે. તો હવે આપણે એની ઉપર પ્રોસેસ્ડ ચીઝ છીણી લઈએ. જો તમને મોઝરેલા ચીઝ પસંદ હોય તો તમે મોઝરેલા ચીઝ પણ એડ કરી શકો છો. હવે પાઉંની બીજી સાઈડથી આ રીતે આપણે એને કવર કરી લઈએ. અને પાઉંની ઉપરની સાઈડ પણ આપણે થોડો પિઝા સોસ લગાવી દઈશું, જેથી આપણે એની ઉપર જે ચીઝ છીણીશું એ બરાબર ચોંટી જાય. તો થોડું થોડું ચીઝ આપણે બંને પાઉં ઉપર છીણી લેવાનું છે. અહીંયા આ જે સ્ટેપ છે ટોટલી ઓપ્શનલ છે, પણ આનાથી પિઝા પાઉં દેખાવમાં ખૂબ જ સુંદર લાગે છે. તો હવે આની ઉપર પણ આપણે થોડા રેડ ચીલી ફ્લેક્સ અને ઓરિગેનો સ્પ્રિંકલ કરી દઈએ. તો આ આપણા ટેસ્ટી પિઝા પાઉં બનીને તૈયાર છે. હવે આપણે એને બેક કરવાના છે. તો એ માટે એક સ્ટીલની પ્લેટને આપણે પહેલાં તો તેલ લગાવીને ગ્રીસ કરી લઈએ. હવે એની અંદર આપણે થોડો મેદો સ્પ્રિંકલ કરીને એને સરસ પ્લેટમાં ફેલાવી દઈશું, જેથી પ્લેટ આપણી ગ્રીસ થઈ જાય. અને હવે આપણે એની અંદર બનાવેલા પિઝા પાઉં મૂકી દઈએ અને ચીઝ ઓગળે નહીં ત્યાં સુધી 3 થી 4 મિનિટ કઢાઈમાં બેક કરીશું. તો ગેસ પર એક જૂની કઢાઈમાં થોડું મીઠું મૂકીને વાયર સ્ટેન્ડ મૂકીને 7-8 મિનિટ મીડિયમ ફ્લેમ પર મેં ગરમ કર્યું હતું. તો એમાં આ પ્લેટ મૂકીને આપણે 3 થી 4 મિનિટ માટે બેક કરવાનું છે. ત્રણ 4 મિનિટ પછી ઢાંકણ ખોલીશું તો તમે જોઈ શકો છો ઉપરનું બધું જ ચીઝ ઓગળી ગયું છે. તો આને આપણે બહાર લઈ લઈએ. જો તમારે ઉપર ચીઝ ના છીણવું હોય તો તમે નોર્મલ ડોસા તવા પર પણ થોડું તેલ કે બટર એડ કરીને આને શેકી શકો છો. તો જો તમને મારી આજની આ પિઝા પાઉંની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.